તમને શીખવાડીશ કુર્તી કટિંગ. કુર્તી કટિંગ કરવા માટે જોઈશે તમારે 2 મીટર ફેબ્રિક, અસ્તર, મેઝરમેન્ટ, ચોક ને ફ્રેન્ચ કરવા ને સીઝર. ને આના માટે મેઇન વસ્તુ જોઈશે તમારે બોડી પરનું માપ. બોડી પરનું માપ તમારે લેવું જરૂરી છે. પહેલા આપણે કટિંગ કરીશું અસ્તરમાં. જોઈએ એ પ્રમાણમાં કાપડ ફોલ્ડ. પહેલા આપણે લઈશું લેન્થ. લેન્થ છે આપણે જેટલું કાપડ છે એટલી લેન્થ લેવાની છે. શોલ્ડર છે આપણું 6.5 ઇંચ. જેટલું શોલ્ડર લઈએ એટલેથી આટલું પાછું આપણે લઈશું આર્મ હોલ. પછી એને ડ્રો કરી દેવું. પછી જે તમે આર્મ હોલનું નિશાન કર્યું ત્યાંથી જ આપણે લઈશું છાતી. સ્ટોપ કર. ચેસ્ટ છે આપણે 32 ઇંચની, તો 32 નો ચોથો ભાગ થશે 8 ઇંચ. 8 ઇંચ પર ટીક કરવું. ને માર્જિંગ માટે લઈશું આપણે 1.5 ઇંચ. હવે શોલ્ડર થી આપણે વેસ્ટની લેન્થ આવશે 14 ઇંચ અને હિપની લેન્થ આવશે 21 ઇંચ. વેસ્ટ આપણું છે 28 નો, તો 28 નો ચોથો ભાગ 7 ઇંચ. ને માર્જિંગ માટે લઈશું 1.5 ઇંચ. હિપ છે આપણું 36 ઇંચ, તો 36 નો ચોથો ભાગ થશે 9 ઇંચ. અહીંયા પણ માર્જિંગ માટે લઈશું આપણે 1.5 ઇંચ. જેટલું હિપ લઈએ એટલું જ બોટમ લેવું. 9 ઇંચ પ્લસ 1.5 ઇંચ. હવે આ જે નિશાન કરેલા છે માર્ક, એને જ્યાં નિશાનો મારેલા છે એને કરી દઈશું જોઈન્ટ. આ થયું તમારું બોડી પરનું માપ. અને આ આર્મ હોલને દોરવા માટે 1.5 ઇંચ બહાર જઈશું અને -1 ઇંચ, અડધો ઇંચ અંદર આવશે. આ જે આપણે લાઈન ડ્રો કરેલી છે એનો મિડ પોઈન્ટ લઈશું ને એને આવશું આપણે અડધો ઇંચ અંદર. અહીંયા આપણને જરૂર પડશે ફ્રેન્ચ કરવા. આ પોઈન્ટ અને આ પોઈન્ટને ટચ કરી દેવું. આ પોઈન્ટ ને આ પોઈન્ટને ટચ કરો. હવે આપણે આને કરીશું કટિંગ.
જે આપણો હિપ પરનો પોઈન્ટ હતો એને મારું કટ. હવે આમાંથી આપણે એક ભાગ લઈ લઈશું. હવે આમાંથી કરીશું આપણે ફ્રન્ટ નો આર્મ હોલ કટ. આ થયું આપણું કુર્તીનું કટિંગ. અને આનું તમારે સ્ટિચિંગ જોવા માટે પાર્ટ 2 આવશે. એ જોવા માટે તમારે અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.